विश्व में अत्यारे सौथी मोटी समस्या जो होय तो ए छे वधती जती वस्ती। बराबर, वस्ती वधारो। आज विश्व आपणे एवा स्थळे एवा समये पहोंच्या छे के ज्यां गरीबी, बेकारी, भूखमरो, आर्थिक मंदी आ बधी समस्याओ एकी साथे आपणने जे छे घेरीने ऊभी छे। અને જોવા જઈએ એની પાછળનું મુખ્ય કારણ, આ બધી સમસ્યાઓની પાછળ તો એક મુખ્ય કારણ જોવા મળે છે અને એ છે વસ્તી વધારો। કારણ કે દિવસે ને દિવસે આપણા વિશ્વની, આપણા દેશની અથવા તો વિશ્વની વસ્તી વધતી જાય છે। હવે જ્યારે વસ્તી જ્યારે વધતી જાય ત્યારે વધતી જતી વસ્તીને ખોરાક, રહેઠાણ, આર્થિક જરૂરિયાતો, સામાજિક જરૂરિયાતો, ભૌતિક જરૂરિયાતો આ બધી પૂરી પાડવા માટે એટલા રિસોર્સિસ, એટલા સંસાધનો વધારે જરૂરી બને છે। જ્યારે આપણા કુદરતી સંસાધનો મર્યાદિત છે, દાખલા તરીકે આપણી જમીન મર્યાદિત છે, એમાં ખેત ઉત્પાદનો લિમિટેડ પ્રમાણમાં થાય છે, તો વધતી વસ્તીને કારણે આપણે લિમિટેડ ઉત્પાદનોમાંથી આપણે બધાને ખોરાક પૂરો પાડવો જરૂરી બને છે। એટલે મહા મુશ્કેલી એ થાય છે કે વધતી વસ્તીને આપણે જે છે એ ખોરાક આપવો મહત્વની બાબત છે। બરાબર, એટલા માટે હવે એક એક્ઝામ્પલ સિમ્પલ લઈએ કે જ્યારે આપણા વિશ્વની વસ્તી અત્યારે છે એના કરતાં અડધી હતી ત્યારે પણ ખેત ઉત્પાદન માટેની જમીન આટલી જ હતી, ઉલટાની અત્યારે કદાચ થોડી ઘટી હશે, કેમ કે ઉદ્યોગોના કારણે જે છે એ ખેત ઉત્પાદનની જમીનમાં ઘટાડો થયો, સમજો કે એટલી જ હતી। આપણે ઉદાહરણ લઈએ તો એટલી જ જમીનમાં પહેલાં અત્યારે છે એના કરતાં અડધી વસ્તી માટેનો ખોરાક ઉત્પાદન આપણે કરતા હતા, અત્યારે એના કરતાં ડબલ વસ્તી થઈ ગઈ છે, તો એ બધાને ખોરાક પૂરો પાડવો જરૂરી બને છે, એટલું ઉત્પાદન કરવું જોઈએ। એટલા માટે એક મોટી મુશ્કેલી એ સર્જાણી કે એ જ જમીનમાં જ્યાં ખાદ્ય ઉત્પાદનો આપણે કરતા હતા એટલી જ જમીનમાં એટલા જ સંસાધનોમાં જે પ્રાણીઓના ઉત્પાદનો છે એમાં આપણે ડબલ વસ્તીને જે છે એ આપણે ખોરાક આપવો જરૂરી બન્યો છે। એટલા માટે એક પ્રશ્ન એ ઊભો થાય કે વધતી વસ્તીને ખોરાક પૂરો પાડવા માટે વધુ ને વધુ જે છે એ ખાદ્ય ઉત્પાદનો આપણે ઓછા સંસાધનોમાંથી કેમ પ્રાપ્ત કરી શકીએ, આ વૈજ્ઞાનિકો માટે એક કોયડારૂપ છે અને એના ઉપર વૈજ્ઞાનિકો સતત ને સતત સંશોધનો કરતા રહેલા છે। એટલા માટે આપણે આ પાઠની અંદર આપણે એનો જ અભ્યાસ કરશું કે ખાદ્ય ઉત્પાદનોમાં ઉન્નતિકરણ, ખાદ્ય ઉત્પાદનો એટલે કે જે આપણે ખાઈ શકીએ છીએ એવા ઉત્પાદનો, પછી એ કૃષિના ઉત્પાદનો હોય એટલે કે ખેતીવાડીના જે ખોરાક છે, પાક છે, બરાબર, ખાદ્ય પાકો છે એમાં, અથવા તો પ્રાણીજ નીપજો છે જે આપણા ખોરાકમાં ઉપયોગમાં લઈ શકાય છે, દાખલા તરીકે દૂધ છે, ગાયનું, ભેંસનું દૂધ છે, એ મરઘાના જે ઈંડાનો ઉપયોગ કરવામાં આવે છે, માછલી જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે, આ બધી બાબતો જે ખાદ્ય બાબતો છે એ ખાદ્ય બાબતોમાં ઉન્નતિકરણ કરીએ, એમાં કંઈક આપણે જે છે એ સુધારો કરીએ કે જેથી વધતી જતી વસ્તીને આપણે પૂરતા પ્રમાણમાં અને સારી રીતે ખોરાક આપી શકીએ। આ એક મહત્વની બાબત જે છે એ જરૂરી બની છે। એટલા માટે આપણે આ પાઠની અંદર ખાદ્ય ઉત્પાદનોમાં ઉન્નતિકરણ કેવી રીતે કરી શકાય, એમાં કયા કયા પગલાં લેવા જોઈએ કે જેથી આપણે વધુ ને વધુ ખોરાક ઉત્પાદન કરી શકીએ, સારો ખોરાક ઉત્પાદન કરી શકીએ, આ બધી બાબતોનો જે છે એ આપણે આ પાઠની અંદર અભ્યાસ કરવાના છીએ। સૌથી પહેલી આપણી બાબત જે છે એ છે પશુપાલન। બરાબર, જે જુદી જુદી ખાદ્ય પેદાશો છે, બરાબર, વનસ્પતિ જ કૃષિ પેદાશો પણ એમાં આવી જશે, પ્રાણીજ પેદાશો પણ જે છે એ આવી જશે, આ બધાનો આપણે પાઠમાં અભ્યાસ કરશું। શરૂઆત આપણે કરશું પશુપાલનથી। તો પશુપાલન એટલે કે એવા પાલતુ પશુઓ, પ્રાણીઓ કે જેનું આપણે જે છે એ આપણા ઘરે અથવા તો આપણા ખેતરમાં અથવા તો આપણી આજુબાજુમાં આપણે જેનો ઉછેર કરતા હોય, બરાબર, તો એવા કયા કયા પ્રાણીઓ છે કે જેનો ઉછેર કરવામાં આવે છે સામાન્ય રીતે પાલતુ પ્રાણીઓ, તમે બધા વિચારો, બરાબર, બધા જ તમારો ઓપિનિયન આપો, મનમાં વિચારો, તો તરત તમને પહેલું યાદ આવશે કે ગાય, આપણે ગાયનો શેના માટે ઉપયોગ કરીએ છીએ, દૂધ માટે, ભેંસ છે, બરાબર, ઘેટા છે, મરઘા છે, બરાબર, બકરી છે, આ બધા જે છે એ આપણા શું છે, પાલતુ પશુઓ છે, બરાબર, તો આ બધા પશુઓ આપણને કંઈક ને કંઈક રીતે ઉપયોગી થાય છે, દાખલા તરીકે ગાય ભેંસ જે છે, બરાબર, તો એ આપણને જે છે એ
दूध આપવા માટે ઉપયોગી થાય છે, ઘેટા જે છે તો એ આપણને ઊન આપવા માટે ઉપયોગી થાય છે, મરઘા છે તો એ આપણને જે છે એ ઈંડા આપે છે, માંસ આપે છે, એવી જ રીતે માછલીઓ જે છે તો એ પણ ખાદ્ય ખોરાક તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે, મત્સ્યો છે। તો આ બધી જ બાબતો, આ બધા જ પ્રાણીઓનો ઉછેર સારી વૈજ્ઞાનિક પદ્ધતિથી જ્યાં કરવામાં આવતો હોય, એના ઉછેરમાં જ્યાં વૈજ્ઞાનિક અભિગમ અપનાવવામાં આવતો હોય, એને આપણે જે છે એ પશુપાલન તરીકે જે છે એ ઓળખાવીએ છીએ। એટલે પશુપાલનની અંદર ફક્ત પ્રાણીઓનો ઉછેર કરવો, એની સાર સંભાળ રાખવી એટલું જ નથી, પરંતુ એની પાછળનો વૈજ્ઞાનિક અભિગમ પણ એટલો જ જરૂરી છે। એટલે કે પશુપાલનમાં આપણે જો ગાય ભેંસ જેવા પ્રાણીઓનું સંવર્ધન કરતા હોઈએ તો એ ગાય ભેંસનું સંવર્ધન કેવી રીતે કરવું, એની શ્રેષ્ઠ જાતો કેવી રીતે મેળવવી, પેલી બાબત તો એ થાય। પછી એ શ્રેષ્ઠ જાતો મેળવ્યા પછી એ શ્રેષ્ઠ જાતોની સંકરણ કેવી રીતે કરાવવું, એની પણ જે છે એમાં અભ્યાસ કરવો જોઈએ, એનું પણ આપણે કાળજી રાખવી જોઈએ। પછી એના જે ઉત્પાદનો છે, દાખલા તરીકે દૂધ છે કે ઘેટા છે તો એનું ઊન છે, મરઘા છે તો એના ઈંડા છે, તો એ બધા ઉત્પાદનોનો વધુમાં વધુ કેમ આપણે યુટિલાઇઝ કરી શકીએ, વધુમાં વધુ કેમ ઉત્પાદન મેળવી શકીએ, એના પ્રયત્નો, એની પાછળની નીપજોની યોગ્ય સાર સંભાળ વ્યવસ્થાપન। દાખલા તરીકે દૂધ છે તો એ બહાર જો રાખવામાં આવે તો ખરાબ થઈ જાય, તો એને અંતિમ વ્યક્તિ સુધી પહોંચાડવા માટે એને યોગ્ય રિસોર્સ પૂરું પાડવું, એની યોગ્ય પ્રોસેસ કરવી, બરાબર। દાખલા તરીકે દૂધને સાચવવું હોય તો એને પાસ્ચ્યુરાઇઝેશનની પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ, તો એ કેવી રીતે કરવો, એની સાર સંભાળ રાખવી, આ રીતે બધી જ બાબતો જે છે એ આપણે પશુપાલનમાં આવી જાય છે, બરાબર। પશુપાલનમાં આ બધી જ બાબતો જે છે એ આવી જાય છે। વિશ્વમાં એક અંદાજ મુજબ આપણે જો વિશ્વની અંદર જે છે એ તપાસ કરીએ તો વિશ્વમાં આપણે ભારત અને ચીન આ બે દેશ એવા છે કે જે સૌથી વધુ જે છે એ પશુપાલન ધરાવે છે, બરાબર। વિશ્વના જે છે એ પશુપાલનનો સૌથી મોટો હિસ્સો, લગભગ 70-75% જેટલો હિસ્સો ભારત અને ચીનના પશુઓ પાસે છે, બરાબર। ભારત અને ચીન પાસે પશુઓનો મોટો હિસ્સો છે। પણ જો ઉત્પાદનમાં નજર નાખીએ, વિશ્વના જે પશુઓના ઉત્પાદનો છે, પછી એમાં દૂધ પણ આવી જાય, ઊન પણ આવી જાય, ઈંડા પણ આવી જાય, બધું જ આવે, બરાબર। જો એ ઉત્પાદનમાં જે છે એ ટોટલ ટેલી કરીએ આપણે વિશ્વમાં, તો આપણું ઉત્પાદન લગભગ 85% જેટલું જ આવે છે। કહેવાનો મતલબ કે આપણો જે છે એ પશુઓ આપણી પાસે મોટી સંખ્યામાં છે, પણ ઉત્પાદન કેવું છે આપણું, ઓછું છે। એનું મુખ્ય કારણ શું છે, તો કે આપણે પશુપાલન કરીએ છીએ, પશુઓનો ઉછેર કરીએ છીએ, પણ એમાં વૈજ્ઞાનિક અભિગમનો અભાવ જોવા મળે છે, વૈજ્ઞાનિક અભિગમ જોવા મળતો નથી। એટલે કે આપણે જોવા જઈએ, ઉદાહરણ લઈએ તો ગામડામાં લોકો, ખેડૂતો પશુઓનું પાલન કરે છે, પણ એમાં વૈજ્ઞાનિક પદ્ધતિ જે છે એ ધ્યાનમાં રાખતા નથી। એટલે શું થાય છે, તો કે કાં તો જે છે એ પશુઓ ઓછું દૂધ આપે છે, અથવા તો એ દૂધનો યોગ્ય પ્રમાણમાં પ્રોસેસ નથી થતી, અને એના લીધે આપણે ઉત્પાદનમાં પાછળ રહી જઈએ છીએ, આપણે એનું ઉત્પાદન જે છે એ ઓછું આપણને પ્રાપ્ત થાય છે। તો પશુપાલનમાં આ બાબતનું ખાસ ધ્યાનમાં રાખવું જરૂરી બને છે કે વધુમાં વધુ ઉત્પાદન કેમ આવે, એટલા માટે યોગ્ય જરૂરી પગલાઓ લેવા જોઈએ, બરાબર। તો આ બધી જ બાબતોનો આપણે પશુપાલનમાં અભ્યાસ કરશું। પશુપાલનમાં આપણે ડેરી ઉદ્યોગનો પણ અભ્યાસ કરશું, મત્સ્ય ઉદ્યોગનો પણ જે છે એ અભ્યાસ કરશું, જેમાં માછલી પણ આવી જાય, સ્તર કવચી પણ આવી જાય, વગેરે બધા પણ આવી જશે। એ જ રીતે જે છે એ અન્ય પશુઓનું સંવર્ધન, એટલે કે એને કેવી રીતે જે છે ટેકનિકથી એનું જે છે અંતઃ સંવર્ધન અને બહિઃ સંવર્ધન કેવી રીતે કરી શકાય, એ બધી બાબતોનું આપણે જે છે એ પશુપાલનમાં અભ્યાસ કરવાના છીએ। એમાં આપણો સૌથી પહેલો ટોપિક છે ડેરી ઉદ્યોગ। તો ડેરી ઉદ્યોગ એટલે કે જેમાં દૂધ અને તેની બનાવટો, બરાબર। ડેરી ઉદ્યોગમાં ફક્ત દૂધ નથી પણ આવે છે એની દૂધ અને તેની બનાવટોની ઉચ્ચ ગુણવત્તા જે છે એ પ્રાપ્ત થાય, વધુ પ્રમાણમાં જે છે ઉત્પાદન થાય, એ બધી બાબતોનો જેમાં સંકલન કરવામાં આવે એને ડેરી ઉદ્યોગ કહેવામાં આવે છે। પહેલાંના જમાનામાં આપણા દેશમાં ડેરીઓ જે છે એ ઉદ્યોગ હતો નહીં, એટલે શું થતું હતું, તો કે ગ્રામ્ય વિસ્તારોમાં દૂધનું મોટા પાયે ઉત્પાદન થતું હતું, પણ એની યોગ્ય વ્યવસ્થાપનના અભાવે એ દૂધ જે છે એ બહાર મોકલી શકાતું ન હતું,
એના લીધે ગ્રામ્ય ખેડૂતોને એના યોગ્ય ભાવ પ્રાપ્ત થતા ન હતા અને ખેડૂતનું જે છે આર્થિક ઉન્નતિકરણ થતું ન હતું, પશુપાલકોને ફાયદો થતો ન હતો। એટલે કે હવે દૂધના ઉત્પાદનમાં અને દૂધની જાળવણીની નવી પદ્ધતિઓના કારણે દૂધ અને તેની બનાવટો જે છે એ આપણે વધુ સારી રીતે ઉત્પાદન કરી શકીએ છીએ। એનું મુખ્ય કારણ છે ડેરી ઉદ્યોગનો વિકાસ। બરાબર, અત્યારે આપણને બધાને ખબર છે કે આપણી સૌથી મોટી ડેરી જેને આપણે કહીએ છીએ અમૂલ ડેરી, બરાબર, આણંદની, તો એ એશિયાની સૌથી મોટી ડેરી છે। ઘણી બધી દૂધની તો ઓલું કરે છે, વિકાસ તો કરે છે, પણ સાથે સાથે દૂધની ઘણી બધી બનાવટો એટલે કે મીઠાઈઓ છે કે પછી માખણ છે કે પછી એની ચીઝ છે કે ઘણી બધી દૂધની આઈટમો છે એ બધી જ આઈટમોની વિદેશોમાં પણ જે છે એની નિકાસ કરવામાં આવે છે। એટલે કે ડેરી ઉદ્યોગના વિકાસના કારણે આપણે આ જુદી જુદી દૂધ અને તેની બનાવટોની જે છે એ સારી રીતે વિકાસ કરી શક્યા છીએ। હવે ડેરી ઉદ્યોગમાં આવે કઈ કઈ બાબતો, કે ડેરી ઉદ્યોગનો વિકાસ કરવો હોય તો કઈ કઈ બાબતોની જાળવણી કરવી જોઈએ, તો સૌથી પહેલી બાબત છે ડેરી ઉદ્યોગમાં જે દૂધ આપતા પ્રાણીઓ છે એ કયા કયા છે એ પહેલાં તો જે છે એ જોવું જોઈએ। તો તમે બધા વિચારો કે કયા કયા એવા પ્રાણીઓ છે કે જેનો ડેરી ઉદ્યોગમાં આપણે સમાવેશ કરશું, તો કે પહેલું તમને બધાને યાદ આવે ગાય અને ભેંસ, બરાબર, આ સૌથી વધુ પ્રમાણમાં આપણા ડેરી ઉદ્યોગમાં જે છે એ ઉપયોગમાં આવતા પ્રાણીઓ છે। એ સિવાય બકરીનો પણ જે છે એ દૂધનો ડેરી ઉદ્યોગમાં જે છે એ સમાવેશ કરી શકાય। તો આવા જે દૂધ આપતા પ્રાણીઓ જે છે એ મુખ્ય પ્રાણીઓ જે છે એ અન્ય પ્રાણીઓ પણ એવા દૂધ આપે છે, ઊંટડીનું દૂધ પણ પ્રાપ્ત થાય છે, પણ મુખ્યત્વે ડેરી ઉદ્યોગમાં ગાય ભેંસનો સમાવેશ થાય છે, અમુક સમયે અમુક વિસ્તારોમાં બકરીનો પણ જે છે એ ડેરી ઉદ્યોગમાં સમાવેશ કરે છે, બરાબર, એમાંથી દૂધ પ્રાપ્ત થાય છે, ખોરાકમાં ઉપયોગમાં લે છે। તો આ બધા જે છે એ ડેરી ઉદ્યોગમાં પહેલાં તો કયા દૂધાળા પ્રાણીઓ છે, દૂધ આપે એવા પ્રાણીઓ છે એની શોધ કરવી જે છે એ પહેલી બાબત આવે છે। પછી એ જે દૂધ આપતા પ્રાણીઓ છે એમાં યોગ્ય જાતોનું સંવર્ધન કરાવવું, બરાબર, જે દૂધ આપતા પ્રાણીઓ જે છે એમાંથી જે સારી જાતો હોય એનું સંવર્ધન કરાવવું, એનો વિકાસ કરાવવો। દાખલા તરીકે આપણી ગીર ગાય છે, બરાબર, તો ગીર ગાય જે છે એ ખૂબ જ ઉચ્ચ ગુણવત્તાવાળું દૂધ પ્રાપ્ત કરાવે છે, ઉપલબ્ધ કરાવે છે, તો એવી ઉચ્ચ ગુણવત્તાવાળી જે ગીર ગાય જે છે એનું જે સારી રીતે જો સંવર્ધન કરવામાં આવે, એનું યોગ્ય સંકરણ કરાવવામાં આવે, એનું જરૂર પડે ત્યારે અંતઃસંકરણ કરાવવામાં આવે, જરૂર પડે ત્યારે બહિર્સંકરણ કરાવવામાં આવે, એ પદ્ધતિઓ વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરી અને એનો જો વિકાસ કરવામાં આવે તો આપણે વધુ સારી ગુણવત્તાવાળું અને વધુ સારા પ્રમાણમાં આપણે દૂધ પ્રાપ્ત કરી શકીએ। એટલે કે સૌથી પહેલી બાબત આવે છે ડેરી ઉદ્યોગમાં યોગ્ય જાતોનું સંવર્ધન। એટલે ગમે તે ગાય અથવા તો ભેંસને આપણે જે છે એ દૂધ ઉત્પાદનમાં ઉપયોગ ન કરવો જોઈએ, પણ શ્રેષ્ઠ જાતોના પ્રાણીઓનો પહેલાં તો ઉપયોગ કરવો જોઈએ, એ શ્રેષ્ઠ જાતોને આપણે સંકરણની પદ્ધતિ દ્વારા વિકાસ કરાવવો જોઈએ। બીજી બાબત આવે છે કે સારી જાતની પ્રાણીઓ જે છે એ આપણે લીધા પછી એનું જે દૂધ છે એ દૂધને જે છે એ પ્રાપ્ત કરવાની જે પદ્ધતિ છે એમાં યોગ્ય સફાઈ અને સ્વચ્છતા હોવી જોઈએ, બરાબર, એ મહત્ત્વની બાબત છે ડેરી ઉદ્યોગની, કે જ્યાં પશુપાલન કરવામાં આવતું હોય દૂધ આપતા પ્રાણીઓનું ત્યાં એકદમ ચોખ્ખાઈ રાખવી જોઈએ, સ્વચ્છતા રાખવી જોઈએ, સફાઈ રાખવી જોઈએ, એમાં પ્રાણીઓની સ્વચ્છતા પણ આવી જાય અને પશુપાલકોની સ્વચ્છતા પણ આવી જાય જે દૂધને જે છે દોહવાનું કામ કરે છે, દૂધ પ્રાપ્ત કરે છે, તો એ પણ જે છે એ સ્વચ્છતા એમણે પણ રાખવી જોઈએ અને જ્યાં પણ પ્રાણીઓને રાખવામાં આવે છે એ જગ્યામાં પણ સ્વચ્છતા જે છે એ હોવી જોઈએ, તો જ આપણે જે છે એ સારા દૂધનું ઉત્પાદન કરી શકીશું, બરાબર। હવે આધુનિક પ્રમાણમાં અત્યારના સમયમાં આ પ્રશ્ન જે છે એ થોડો ઓછો થયો છે, કારણ કે હવે આપણે તો હજી નથી ઉપયોગ કરતા, પણ જ્યાં મોટા શહેરોમાં જ્યાં આવી રીતે મોટા પ્રમાણમાં પશુપાલન થતું હોય દૂધ માટે ત્યાં હવે ઓટોમેટિક સાધનો દ્વારા જે છે એ
दूध मेळववानुं काम थाय छे के जेना कारणे जे छे ई स्वच्छता रहे छे, कोई ह्यूमन कॉन्टेक्ट माणसनो कॉन्टेक्ट नथी थातो एटले स्वच्छता जे छे ई सारी रीते राखी शकाय छे। बराबर, तो आ रीते ज्यां आपणे व्यवहारिक आपणे गामडामां ज्यां आपणे खुद जे छे ई गायोने दोहवानुं काम करता होय, भेंसोने दोहवानुं काम करता होय, त्यां भેંસોની અને આપણી વ્યક્તિગત સ્વચ્છતા પણ જે છે એ રાખવી જરૂરી છે। સફાઈ અને સ્વચ્છતા રાખવી જોઈએ કે જેથી જે છે એ આપણે એનું સારા પ્રમાણમાં આપણે ઉત્પાદન કરી શકીએ અને સારા ભાવ જે છે એ પ્રાપ્ત કરી શકીએ। બરાબર, ત્યાર પછી આવશે જે પશુઓને જે ખોરાક આપવામાં આવે છે એમાં વૈજ્ઞાનિક અભિગમ હોવો જોઈએ। બરાબર, આપણે જે પશુપાલન કરીએ છીએ તો એ આપણે પરંપરાગત પદ્ધતિઓથી કરીએ છીએ, એટલે કે આપણે જે પરંપરાગત ખોરાક છે ઘાસચારો છે, તો આપણા પશુઓને આપણે એ ઘાસચારો જે છે એ નાખીએ છીએ। પણ પશુઓમાં દૂધમાં જે છે એ સારી ગુણવત્તાવાળું જો દૂધ આપણે પ્રાપ્ત કરવું હોય તો એને વૈજ્ઞાનિક અભિગમથી એને ખોરાક આપવો જોઈએ, એટલે કે એમાં નિયમિત જે છે એમને યોગ્ય પ્રમાણમાં ખોરાક આપવો જોઈએ કે એને જે જે પોષક તત્વોની જરૂરિયાત હોય એવા પોષક તત્વોયુક્ત જે છે એ ખોરાક આપવો જોઈએ, તો એ જે છે એ વધુ સારા પ્રમાણમાં અને ઉચ્ચ ગુણવત્તાવાળું જે છે એ દૂધ આપણને પ્રાપ્ત કરે। એટલે કે ખાદ્ય પદાર્થોમાં જે પશુઓ છે પશુપાલનમાં ડેરી ઉદ્યોગના પશુ એના ખાદ્ય પદાર્થોમાં આપણે ખાસ કરીને વૈજ્ઞાનિક અભિગમ અપનાવવો જોઈએ। ગામડામાં આનો એક ખૂબ મોટા પ્રમાણમાં અભાવ જોવા મળતો હોય છે। સામાન્ય રીતે ખેડૂતો પરંપરાગત ખોરાક ઘાસચારો છે એનો ખોરાકનો ઉપયોગ કરતા હોય, પણ એ તો કરવાનો છે, સાથે સાથે એને જે જરૂરી પોષક તત્વો છે દાખલા તરીકે દૂધ આપવા માટે પ્રાણીઓને કેલ્શિયમયુક્ત ખોરાક જે છે એ પ્રાપ્ત થવો જોઈએ, તો એને વધુમાં વધુ કેલ્શિયમ મળી શકે એવા ખાદ્ય પદાર્થો જે છે એ આપી આપણે તો જે છે એ સારું દૂધ આપણને આપશે, ઉચ્ચ ગુણવત્તાવાળું જે છે એ દૂધ આપણને પ્રાપ્ત કરાવશે, તો એનું પણ જે છે એ ખાસ કાળજી જે છે એ રાખવી જરૂરી બને છે। ત્યાર પછી આવે છે જે દૂધ પ્રાપ્ત થયું છે ડેરી ઉદ્યોગમાં એના ઉપર યોગ્ય સાર સંભાળ માટે યોગ્ય પ્રોસેસિંગ। બરાબર, એટલે કે દૂધ જે છે એને યોગ્ય પ્રોસેસિંગ દ્વારા એની જે છે એ સાર સંભાળ કરવી જોઈએ કે જેથી આપણે જે છે એ દૂધને લાંબા સમય સુધી અંતિમ વ્યક્તિ સુધી પહોંચાડી શકીએ। દાખલા તરીકે દૂધ છે આપણે અહીંયા આપણે ગાય રાખીએ છીએ તો આપણું દૂધ જે છે એ પહેલાં તો ડેરીમાં જાય, ડેરીમાંથી એના ઉપર પ્રોસેસ થાય અને પછી કોથળીમાં પેકિંગ થાય અને પછી જે છે એ કોઈ બીજા શહેરમાં જે છે એ દૂધને પ્રાપ્ત થાય, તો આ માટે જે છે યોગ્ય પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ એની સાર સંભાળ માટે। ખાસ કરીને દૂધની અંદર આવે છે પાસ્ચ્યુરાઇઝેશન પદ્ધતિ, એ તમને ખબર હોવી જોઈએ। બરાબર, ખાસ કરીને આપણે ડેરી ઉદ્યોગ વિશે ભણતા હોય ત્યારે પાસ્ચ્યુરાઇઝેશન આ પદ્ધતિ જે છે એ ખૂબ જે છે એ જરૂરી પદ્ધતિ છે, એને જે છે એ તમને ધ્યાનમાં આવવી જોઈએ। પાસ્ચ્યુરાઇઝેશન વિશે હું તમને ખાલી સામાન્ય માહિતી આપી દઉં। પાસ્ચ્યુરાઇઝ કરવું એટલે શું, તો કે જો દૂધને આપણે નોર્મલી એમનેમ આપણે જે છે એ રૂમ ટેમ્પરેચરે રૂમના વાતાવરણે જે છે એ તાપમાને જો રાખીને મૂકી દઈએ તો એમાંથી જે છે એ દહીંમાં રૂપાંતરિત થઈ જશે, એટલે કે દૂધ ખરાબ થઈ જશે બરાબર બીજા દિવસે। એટલે શું કરવું જોઈએ, તો કે સૌથી પહેલું તો એને ગરમ કરવું જોઈએ, 70 ડિગ્રી સેન્ટીગ્રેડ કરતાં વધારે તાપમાને જે છે એ પહેલાં તો એને શું કરી દેવાનું, ઉકાળી નાખવાનું। બરાબર, દૂધને અમુક સમય સુધી 70 ડિગ્રી જેટલા તાપમાને 70 કરતાં વધારે ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને જે છે એ ઉકાળવાનું, દૂધને જે છે આપણે એટલા તાપમાને ઉકાળ્યા પછી શું કરવાનું, પછી એને રૂમ તાપમાન કરતાં નીચા તાપમાને જે છે એ લઈ જવાનું, એટલે કે આપણે રેફ્રિજરેટરમાં જે 3-4 સેન્ટીગ્રેડ તાપમાન હોય ને એટલા તાપમાને જે છે એ લઈ જવાનું અને એ જ તાપમાને એનો સંગ્રહ કરવાનો કે જેથી એને જે છે એ આપણે 3-4 દિવસ સુધી જે છે એ આપણે એને સ્ટોર કરી શકીએ, એમાં ખરાબી આવતી નથી। બરાબર, સામાન્ય રીતે આપણે દૂધનો ઉપયોગ પ્રોસેસ થયાના 2 દિવસમાં આપણે પૂરો કરી દેવો જોઈએ કે જેથી એમાં ખરાબી આવે નહીં। બરાબર, એટલે કે દૂધને જે છે એ પાસ્ચ્યુરાઇઝ કરવું એટલે શું, તો કે દૂધને સૌ પ્રથમ 70 કરતાં વધુ તાપમાને ગરમ કરવું અને પછી જે છે એ
नीचा तापमाने एनो स्टोर करवो, आ पद्धति ने पास्च्युराइजेशन पद्धति कहेवामां आवे छे। तो अत्यारे दूधना संग्रह माटेनी आ एक बेस्ट पद्धति आपणे उपयोगमां करीए छीए के जेमां सौथी पहेला तो दूधने 70 करता वधु तापमाने उकाळी नाखीए, थोड़ीक वार उकळवा दईए, पछी नीचा तापमाने एनो संग्रह करी दईए के जेथी एमां खराबी थवानी संभावना ओछी थई जाय छे। बराबर, तो पहेलुं तो आ पण जरूरी छे के दूधनी सार संभाळ तैयार थई गया पछी એની સાર સંભાળ માટેની યોગ્ય પદ્ધતિ પણ જે છે એ હોવી જોઈએ। પાસ્ચ્યુરાઇઝેશન જેવી પદ્ધતિ ઉપયોગ કરવી જોઈએ, એના યોગ્ય પ્રમાણમાં પેકિંગ હોવા જોઈએ કે જેથી એ ઝડપથી ખરાબ થાય નહીં। બરાબર, તો આ બધી જ બાબતોનો જ્યાં સમાવેશ કરવામાં આવે એને ડેરી ઉદ્યોગ કહેવામાં આવે છે। અત્યારે ડેરી ઉદ્યોગ ખૂબ સારા પ્રમાણમાં વિકાસ પામ્યો છે આપણા દેશમાં। એના લીધે આપણે ખાલી અમૂલ ડેરી એક જ નહીં પણ બીજી પણ ઘણી બધી એવી ડેરીઓ જે છે કે જેમાં આપણે જે છે એ સારી રીતે દૂધનું ઉત્પાદન કરીએ છીએ, દૂધની પેદાશોનું ઉત્પાદન કરીએ છીએ અને વિશ્વના ઘણા બધા દેશોમાં એને એક્સપોર્ટ પણ કરીએ છીએ। બરાબર, એટલે તમારે તમને સમય મળે ત્યારે આવી ડેરી ઉદ્યોગની મુલાકાત લેવી જોઈએ કે જેથી તમને ખ્યાલ આવે કે કેવી રીતે દૂધ ઉપર પ્રોસેસિંગની પ્રક્રિયા કરી અને એને જે છે એ એક્સપોર્ટ કરવામાં આવે છે। બરાબર, તો ડેરી ઉદ્યોગ એ ખૂબ અભ્યાસ કરવા જેવી બાબત છે કારણ કે આપણા દેશમાં ખાસ કરીને જ્યાં ડેરી ઉદ્યોગ એ સહકારી ધોરણે ચાલતો પ્રયોગ છે। બરાબર, એટલે કે કોઓપરેટિવ મિલ્ક ફેડરેશન હોય, અમૂલ ડેરી જે છે, એક સરળ તમને ખાલી સામાન્ય માહિતી માટે ધ્યાનમાં આપી દઉં કે અમૂલ ડેરી એ કોઈ પ્રાઇવેટ કંપની નથી, એ કોઈ વ્યક્તિગત માલિકીની વસ્તુ નથી, પણ એ સહકારી ફાર્મિંગની પદ્ધતિ છે જેમાં અમૂલ ડેરીનો માલિક કોણ, તો કે નાનામાં નાના ગામડાનો એક ખેડૂત અથવા તો પશુપાલક જે અમૂલ ડેરીમાં દૂધ મોકલે છે એ માલિક છે અમૂલ ડેરીનો। એટલે માલિક છે મતલબ કે જ્યારે અમૂલ ડેરીને નફો વધારે મળવા લાગે એ નફાનો ફાયદો કોને થાય, તો કે અંતિમ પશુપાલકને થાય। બરાબર, સમજો કે દૂધના ભાવ આપણે એમ કહે ને કે ભાઈ છાપામાં તમે વાંચતા હોય અમૂલ દૂધના ભાવમાં 2 રૂપિયાનો વધારો, હવે આ જે 2 રૂપિયાનો વધારો છે એ અમૂલ ડેરીને ફાયદો નથી, એના માલિક કોઈ નથી એટલે એને કાંઈ ફાયદો નથી, પણ એ જે 2 રૂપિયાનો ફાયદો થાય છે એ કોને મળવો જોઈએ, અંતિમ જે પશુપાલક છે એ પશુપાલકને મળે છે। એટલે કે એને જે દૂધ જે આપતો હોય, બરાબર, એક 5 લિટર દૂધ આપતો હોય કોઈ, તો એના જે ભાવ જે છે ને, જ્યારે દૂધના ટોટલ ભાવમાં વધારો થાય એ જ વધારો જે છે એ છેલ્લે ખેડૂતને પણ પ્રાપ્ત થાય। એટલે સહકારી પદ્ધતિથી ચાલતી બહુ સરસ પદ્ધતિ છે, એની સાથે બહુ સારો ઇતિહાસ પણ જોડાયેલો છે। સરદાર પટેલે જે છે એ આંદોલન કર્યું તો અંગ્રેજોના સમયમાં જે છે એ આનું નિર્માણ થયેલું છે। આપણને શ્વેત ક્રાંતિ એટલે કે દૂધની જે મિલ્ક ફેડરેશન છે એની શરૂઆત કરવાવાળા ડૉક્ટર વર્ગીસ કુરિયન, એને પણ જે છે એ આપણે ડેરી ઉદ્યોગમાં ખાસ ધ્યાનમાં રાખવાના કે ડૉક્ટર વર્ગીસ કુરિયન જે છે એ પણ આપણા શ્વેત ક્રાંતિના જનક ગણાય છે। બરાબર, શ્વેત ક્રાંતિ એ શબ્દ મહત્વનો છે આપણા પશુપાલન માટે અને એ શ્વેત ક્રાંતિ કરાવવાવાળા વૈજ્ઞાનિક હતા ડૉક્ટર વર્ગીસ કુરિયન। બરાબર, તો આ વર્ગીસ કુરિયને અમૂલ ડેરીના જે છે એ સ્થાપનમાં ખૂબ મહત્વનો ફાળો આપ્યો, એના વિકાસમાં ખૂબ ફાળો આપ્યો। અમૂલ ડેરીની શરૂઆત કરાવવાનો યશ જે છે એ સરદાર પટેલ અને અન્ય જે આપણા ભારતના સ્વાતંત્ર્ય નેતાઓ છે એમને જાય છે। એ સમયે એમણે બહુ મોટું આંદોલન કરી અને આ જે છે એ શરૂઆત કરાવી હતી। બરાબર, તો એ ખૂબ રસપ્રદ ઇતિહાસ છે, પણ અત્યારે જે છે એની સફળતાનો શ્રેય જે છે એ ડૉક્ટર વર્ગીસ કુરિયન જેવા વૈજ્ઞાનિકોને પણ આપણે આપવો જોઈએ કે જેને આપણે શ્વેત ક્રાંતિના જનક કહીએ છીએ। તો બરાબર, તો આ પશુપાલનની અંદર પહેલી બાબત જે છે એ ડેરી ઉદ્યોગ આવે છે અને ડેરી ઉદ્યોગમાં આ બધી જ બાબતોની જે છે એ આપણે કાળજી રાખવી જોઈએ। ત્યાર પછી પશુપાલનનો જે છે એ બીજો મુદ્દો આવે છે મરઘા ઉછેર, બરાબર, પોલ્ટ્રી ફાર્મિંગ।